MBBS સ્ટુડન્ટ રશિયન. મારા પહેલેથી જ સપનું હતું કે હું MBBS સ્ટુડન્ટ બનીશ, પણ નીટના ઓછા માર્ક્સના કારણે હું ના બની શકી. પછી મારી હિંમત તૂટી ગઈ અને મેં ડિસાઈડ કર્યું કે હવે ચલો અહીંયા જ કશું કરી લઈશું. પણ થેન્ક ટુ MDO કે એમણે મને સપોર્ટ કર્યો કે હા તમે હજુ બી MBBS કરી શકો છો. જી હા, એબ્રોડમાં તેમણે મને સપોર્ટ કર્યો કે હા તમે ત્યાં MBBS કરી શકો છો. તેમણે મને યુનિવર્સિટી સિલેક્ટ કરી આપી, કબાર્ડિનો બલ્કેરિયન સ્ટેટ યુનિવર્સિટી રશિયા. ત્યાં ઇંગ્લિશ મીડિયમમાં ભણવાનું છે અને ત્યાંનો એક્ઝામ પ્લાન બી બિલકુલ આપણે MCIને લગતું છે, જેથી અહીંયા ઇન્ડિયામાં આવીને બી કોઈ તકલીફ ના પડે. ત્યાં હોસ્ટેલ ફેસિલિટી બી એટલી મસ્ત છે અને તમને પ્રોપર ગાઈડન્સ બી મળી શકે છે. સો થેન્ક યુ ટુ MDO કે તેમણે મને સપોર્ટ કર્યો કે હું ડૉક્ટર બની શકે છું અને આઈ એમ ફ્યુચર ડૉક્ટર ફ્રોમ MDO.